અને મેલડીનો પાવર મને પોતે જાતે કેટલો છે ખબર છે, બીજાને તો જેટલો હોય એટલો. હું પોતે એવું માનું છું, ગંજી પત્તાના 52 પન્ના હોય ને બાપ, 52 પન્ના ગંજી પત્તાને બધાને આપણને ખ્યાલ હોય, એમાં 52 પન્ના આવે, બધા અલગ અલગ. એમાં દુનિયાની માલિપા બેઠીની બધી ગંજી પત્તાના પન્ના જેવી માતાજીઓ છે. એમાં 52 પન્નાની માલિપા ફક્ત જો કળયુગમાં કાળીનો એકો હોય ને હુકમનું પાનું, તો એ મારી મેલડી, બાકી કોઈ નથી. એવડો મેલડીનો પાવર, કાળીનો એકો.